હેલો એવરીવન, માયસેલ્ફ ફાલ્ગુની સોલંકી. વેલકમ ટુ અવર ચેનલ. આજે આપણે યુનિટ 5 રીડ 1 એન્ડ્સનું કોમ્પ્રિહેન્શન જોઈશું. રીડ 1માં એન્ડ્સમાં આપણે જોયું હતું કે અલગ અલગ પ્રકારની એન્ડ્સ એટલે કીડીઓ હોય છે. એમના વિશે આપણને ઘણી બધી વાતો જાણવા મળી અને પછી સાયન્ટિસ્ટ દ્વારા રિસર્ચ પણ કરવામાં આવ્યું છે. તો હવે આપણે જોઈશું એનું કોમ્પ્રિહેન્શન. સી 1.1 Underline 3 sentences and 3 phrases that gave you a sense of wonder. કે 3 સેન્ટેન્સ અને 3 ફ્રેઝીસ આપણે અંડરલાઇન કરવાના છે કે જે આપણને સેન્સ ઓફ વન્ડર આપણને આશ્ચર્યચકિત કરતા હોય. લુક સ્ટુડન્ટ્સ, બધા માટે એ સેન્સ ઓફ વન્ડર અલગ અલગ હોઈ શકે. કદાચ મને જે વસ્તુ અચરજ પમાડતી હોય તમને ન પણ થાય, અને તમને જે વસ્તુ અચરજ આપતી હોય તે અન્યને ન પણ હોઈ શકે. તો એ અલગ દરેક સ્ટુડન્ટ્સ માટે એ અલગ અલગ હોઈ શકે. તો સેન્સ ઓફ વન્ડરની વાત કરીએ તો સૌપ્રથમ સેન્સ ઓફ વન્ડર મારા માટે હતું કે જે રેડ એન્ડ્સ છે એ બ્લેક એન્ડ્સના નેસ્ટ ઉપર હુમલો કરીને એના ઈંડાઓને ચોરી લાવે છે. લાઈક દે એમ્બર્સ યાની કે રેડ એન્ડ્સ એમ્બર્સ ધ નેસ્ટ ઓફ ધ બ્લેક એન્ડ્સ એન્ડ અબડક્ટ સમ ઓફ ધેર એગ્સ. સેકન્ડ મારા માટે જે વન્ડર હતું તે કે બ્લેક એન્ડ્સ એ રેડ એન્ડ્સને એટલે કે તેમના માસ્ટર્સને તેમની બેક ઉપર કેરી કરે છે, કે તેમને ઉચકીને ટ્રાવેલિંગ કરે છે. નેક્સ્ટ એક હતું એન્ડ્સ ડુ ફાર્મિંગ, કે કીડીઓ ફાર્મિંગ એટલે ખેતી કરતી હોય છે. તો એ પણ એક જાતનું આપણને વન્ડર જોવા મળે છે. ત્યારબાદ હતું એક વન્ડર જે આફ્રિકાની એન્ડ્સ હોય છે, બ્લાઇન્ડ એન્ડ્સ, ડ્રાઈવર એન્ડ્સ, કે તે ડ્રાઈવર એન્ડ્સનું ગ્રુપ એ પાયથન, ટાઈગર અને એલિફન્ટ જેવા એનિમલ્સને પણ ખાઈ જતી હોય છે. તો ધીસ વન ઇઝ સેન્સ ઓફ વન્ડર ફોર મી. હવે જોઈએ એમના ફ્રેઝીસ એટલે કે શબ્દ સમૂહ કે એમના માટે કેવા એવા વર્ડ્સ યુઝ થયા છે કે જે આપણને વન્ડર ઉત્પન્ન કરે. તો એક હતું કે દે એમ્બર્સ ઓન ધ બ્લેક એન્ડ્સ, કે તેઓ બ્લેક એન્ડ્સના માળા ઉપર હુમલો કરે છે અને એબડક્ટ ધેમ, કે તેમનું અપહરણ કરે છે. તો એબડક્ટ બ્લેક એન્ડ્સ. ત્યારબાદ હતું મિલ્કિંગ ગ્રીન ફ્લાઇઝ, એક વન્ડર ઓફ સેન્સ ઓફ વન્ડર છે. એન્ડ નેક્સ્ટ વન છે ડેવર એની જાયન્ટ એનિમલ, કોઈ પણ વિશાળકાય એનિમલને પણ તે લોકો ખાઈ જાય છે. નાઉ વી ડિસ્કસ ઓન સી 1.2. ટિક માર્ક ધ ઇન્ફોર્મેશન અબાઉટ ધ એન્ડ્સ ડિસ્ક્રાઇબ ઇન ધીસ રીડ, કે આ રીડમાં એન્ડ્સ વિશેની જે માહિતી ડિસ્ક્રાઇબ કરવામાં આવી છે તેને ટિક માર્ક કરવાનું છે. જેટલી ઇન્ફોર્મેશન આપણને લેસનમાંથી મળે છે એટલી જ વસ્તુને આપણે અહીં ટિક માર્ક કરીશું. તો ફર્સ્ટ છે એન્ડ્સ આર મિઝરેબલ. મિઝરેબલ એટલે કે દુઃખી, કે કીડીઓ એક દુઃખી જીવ છે. ઇઝ ઇટ ટ્રુ? સાચું છે? તો નો, તો એ સાચું નથી. તો આપણે કોઈ તમે નો યસ લખવું તો લખી શકો છો મિત્રો, પણ આપણે અહીંયા કંઈ જ નહીં કરીએ. જે આપણને સેન્ટેન્સ લેસન સાથે કનેક્ટેડ લાગશે ત્યાં આપણે રાઇટ માર્ક કરશું, ટીક માર્ક કરશું, બાકી કશે કંઈ કરશું નહીં. સેકન્ડ છે એન્ડ્સ ડુ નોટ વર્ક ઇન વિન્ટર, કે કીડીઓ શિયાળામાં કામ કરતી નથી. આવું કંઈક આવ્યું લેસનમાં? નો, જસ્ટ લીવ ઇટ. There are different types of ants throughout the world, કે આખા દુનિયામાં અલગ અલગ પ્રકારની કીડીઓ છે. તો યસ, આપણે જોયું ને ડ્રાઈવર એન્ડ્સ, રેડ એન્ડ્સ, બ્લેક એન્ડ્સ, અમ્બ્રેલા એન્ડ્સ. નેક્સ્ટ જોઈએ એન્ડ્સ કેન ક્લાઇમ્બ ધ એવરેસ્ટ ટુ, કે કીડીઓ એવરેસ્ટ પણ ચડી શકે છે. તો યસ દે કેન, કે તેની પાસે એમનું ટીમ વર્ક છે, એમની યુનિટી છે. ડિફરન્ટ એન્ડ્સ હેવ ડિફરન્ટ કેરેક્ટરિસ્ટિક, કે અલગ અલગ કીડીઓના અલગ અલગ લાક્ષણિકતાઓ રહેલી છે. યસ યા નો? ડેફિનેટલી યસ. સમ એન્ડ્સ આર બ્લાઇન્ડ, કેટલીક કીડીઓ અંધ હોય છે. તો રાઈટ, ડ્રાઈવર એન્ડ્સ એનું એક્ઝામ્પલ છે. દે વર્ક એઝ અ ગ્રુપ, કે તેઓ એક ગ્રુપ તરીકે કામ કરે છે. તો યસ. દે ફોલો ધર માસ્ટર્સ ઓર્ડર, કે તેઓ તેમના માસ્ટર્સ એટલે કે માલિકના ઓર્ડરને ફોલો કરે છે. તો યસ, બ્લેક એન્ડ્સ એ રેડ એન્ડ્સના ઓર્ડર્સને ફોલો કરે છે. એન્ડ્સ આર અફ્રેડ ઓફ ફ્લાઇઝ. ફ્લાઇઝ એટલે પતંગિયાઓ, જીવડાઓ, જે ઉડતા જીવડા છે તેમનાથી એન્ડ્સ કીડીઓ ગભરાય છે. રિયલી? નો, મતલબ આપણે ટીક નહીં કરીએ, લેસનમાં આવું કંઈ છે જ નહીં. સમ એન્ડ્સ લીવ લાઈફ ઓફ સ્લેવ્સ, કેટલીક કીડીઓ ગુલામીની જિંદગી જીવે છે. તો યસ, બ્લેક એન્ડ્સ એનું એક્ઝામ્પલ છે. આગળ જોઈએ સી 1.3. એન્ડ્સ આર સિમિલર ટુ હ્યુમન બિંગ્સ બિકોઝ, કે કીડીઓ માણસનાથી સિમિલર છે, મતલબ સમાન છે. કારણ કે તો અહીં આપણને એક કારણ આપ્યું છે જે આપણે લેસનમાંથી જ શોધવાનું છે. ફર્સ્ટ સેકન્ડ આપણા માટે રાખ્યા છે. થર્ડમાં આપ્યું છે દે કેન
એકોમ્પ્લીસ ડિફિકલ્ટ ટાસ્ક વિથ મ્યુચ્યુઅલ કોઓપરેશન, કે તેઓ મ્યુચ્યુઅલ કોઓપરેશન એટલે કે અંદર એકબીજાના સહકારથી કોઈ પણ મુશ્કેલ કાર્યને પણ પૂર્ણ કરે છે. તો આવી બીજી કઈ હ્યુમન ક્વોલિટીઝ એન્ડ્સમાં રહેલી છે? તો સેન્ટેન્સને થોડું લખવા માટે લેસનની શરૂઆતથી સમજીએ તો પહેલું હતું ટીમવર્ક, તે તો અહીં આવી ગયું, મ્યુચ્યુઅલ કોઓપરેશન, ટીમવર્ક. ત્યારબાદ તેઓ જે કામ કરે છે તે દે આર વર્કિંગ લાઈક ગવર્મેન્ટ સિસ્ટમ, તો આપણે લઈ શકીએ દે આર સોશિયલ એનિમલ, કે તેઓ પણ હ્યુમનની જેમ, માણસની જેમ સોશિયલ એનિમલ છે. તો આપણે પહેલું લખીશું ધે આર સોશિયલ એનિમલ, તો તેઓ સામાજિક પ્રાણી છે. સેકન્ડ વન જોઈએ તો દે આર હાર્ડવર્કિંગ, કે તેઓ સખત મહેનતુ છે, રાઈટ. નેક્સ્ટ વન ધે વર્ક ઇન ગ્રુપ્સ, ટીમવર્ક. ધે નર્સ ધ સિક એન્ડ બરી ધ ડેડ. સેન્ટેન્સમાં જોયું ને આપણે બ્લેક એન્ડ રેડ એન્ડ્સ ને પહેલાંના પેરેગ્રાફમાં, કે જેઓ બીમારની સેવા કરે છે અને મૃત્યુ પામેલાને દાટી દે છે. તો હ્યુમન બિંગમાં પણ આ વસ્તુ રહેલી છે, જે એમનામાં પણ રહેલી છે. દે ઓલ્સો થિંક એન્ડ બિહેવ ઇન્ટેલેક્ચ્યુઅલી, કે તેઓ બુદ્ધિપૂર્વક રહે છે અને જીવે છે, અને તેમનું વર્તન પણ એ મુજબનું હોય છે. આગળ જઈએ સી 1.4માં જોઈશું ક્લાસિફાઈઝ ફ્રેઝીસ ફ્રોમ ધ ટેક્સ્ટ અકોર્ડિંગ ટુ ધ રોલ્સ ધે પ્લે. ક્લાસિફાય એટલે ડિવાઈડ કરવું, વર્ગીકૃત કરવું, કે જે કીડીઓ જે મુજબ કામ કરે છે એ મુજબ અહીં બ્રેકેટમાં આપેલા વર્ડ્સને આપણે 4 પાર્ટ્સમાં એને ડિવાઈડ કરીશું. એન્ડ્સ એઝ ઓર્ગેનાઇઝર, કે આયોજક તરીકે. એઝ અ ફાર્મર્સ, ખેડૂત તરીકે. સોશિયલ બિંગ, સામાજિક પ્રાણી તરીકે. એન્ડ માસ્ટર ઓર સ્લેવ્સ, કે માલિક અથવા તો ગુલામ તરીકે. ચલો સ્ટાર્ટ કરીશું. ધે કીપ સ્લેવ્સ, તો એ શામાં આવશે? ધે કીપ સ્લેવ્સ અહીં આવશે. નંબર 1. સિસ્ટમ લાઇક ગવર્મેન્ટ, તો સિસ્ટમ લાઇક ગવર્મેન્ટ શામાં આવશે? ઓર્ગેનાઇઝર, આયોજક. દેન છે ડોમેસ્ટિકેટ કાવ, કે ગાયને રાખે છે, તો એવું કોણ રાખે? ફાર્મર્સ લોકો રાખતા હોય છે મોટે ભાગે, તો એ લઈશું આપણે અહીંયા. લીવ ઓન લીવ્સ ઓફ બીન્સ, તે કઠોળના પાંદડાઓમાં જીવે છે, તો એક સામાજિક જીવન મીન્સ લાઈફસ્ટાઈલ થઈ ગઈ, તો એને પણ આપણે લઈશું એન્ડ્સ એઝ ફાર્મર્સ. પ્લે ગેમ્સ, ઓહો ગેમ્સ કોણ રમે? પ્લે ગેમ્સ, તમને ગેમ કોણ રમતું જોવા મળે? સોશિયલ બિંગ, તો એને આપણે લઈશું 5th નંબરને સોશિયલ બિંગ. નર્સ ધેર બેબીઝ, કે તેમના બાળકોની સેવા કરે છે, તો આપણે લઈશું સોશિયલ બિંગ. શેર વર્ક, કે કામને તેઓ વહેંચીને કરે છે, તો એવું શામાં જોવા મળે આપણને? એઝ અ ઓર્ગેનાઇઝર. કેરી ધેર માસ્ટર્સ ઓન ધેર બેક, કે તેમના માલિકોને તેમના પીઠ ઉપર સવારી કરાવે છે, તો માસ્ટર્સ ઓર સ્લેવ. મેક બેડ્સ ઓફ ચ્યુડ લીવ્સ, કે ચાવેલા લીવ્સને એક બેડ્સ બનાવે છે, પથારી બનાવે છે, ક્યારી બનાવે છે, તો અહીં આવશે હિયર. એન્ડ લાસ્ટ વર્ષ છે ફંગસ ઇઝ ગ્રોન, તો 10 નંબરનું પણ અહીં જ આવશે. આ બધી ખેતી કામ કરવાનું કામ કોણ કરતું હોય? ફાર્મર્સ, આપણા દેશના ખેડૂતો. ઓકે, ચલો લેટ્સ મૂવ ટુવર્ડ્સ 1.5 એન્ડ ઇન 1.5 મેચ એ વિથ બી, કે એ અને બીને જોડો. એમાં જોઈએ અને બીમાં જોઈએ. એ છે સાઉથ અમેરિકન એન્ડ્સ, કે સાઉથ અમેરિકાની કીડીઓ. કાવ એન્ડ્સ, ગાય કીડીઓ. રેડ એન્ડ્સ, બ્લેક એન્ડ્સ, આફ્રિકન એન્ડ્સ. હવે નામે જ એમનું આ છે, તો એમને આપણે ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરવાની જરૂર નથી. સ્લેવ એન્ડ્સ એટલે ગુલામ કીડીઓ. લવ ટુ ઇટ હની લાઇક લિક્વિડ, કે મધ જેવું પ્રવાહીને ખાવું ગમે છે. ડ્રાઈવર એન્ડ્સ, કિંગ એન્ડ્સ અને અમ્બ્રેલા એન્ડ્સ. ઓકે, નાવ ઇટ્સ ટાઈમ ટુ મેચ ધેમ. સાઉથ અમેરિકન એન્ડ્સ, તો જે સાઉથ અમેરિકન એન્ડ્સ છે તે કીડીઓ કેવી હોય છે? તો એ કીડીઓ અમ્બ્રેલા એન્ડ્સ છે, રાઈટ. દેન નેક્સ્ટ આવે છે કાવ એન્ડ્સ, તો કાવ એન્ડ્સ કેવી હોય? તો કોને હની જેવું લિક્વિડ ખાવાનું ગમે છે? તો કાવ એન્ડ્સને. નેક્સ્ટ છે રેડ એન્ડ. રેડ એન્ડ એટલે કઈ કીડીઓ છે? કિંગ કીડીઓ, રાજા છે, માસ્ટર્સ છે. અને બ્લેક એન્ડ્સ કેવી છે? તો સ્લેવ એન્ડ્સ છે. આફ્રિકન એન્ડ્સ એક જ ઓપ્શન બાકી રહે છે આપણી પાસે, ડ્રાઈવર એન્ડ્સ. ઓકે,
તમને આના ઉપર શોર્ટ નોટ્સ પણ એક્ઝામમાં પૂછાશે, તો તમારે એ પ્રમાણે અલગ અલગ એન્ડ્સના કેરેક્ટરિસ્ટિક યાદ રાખીને એને તૈયાર કરવાનું રહેશે. Now 1.6 in 1.C1.6 describe the behavior of ants in this situation as mentioned in the read. સિચ્યુએશન અહીં આપણને મેન્શન કરેલી છે, એમનું બિહેવિયર કેવું છે એ આપણે અહીં દર્શાવવાનું છે. સો સિચ્યુએશન ફર્સ્ટ જોઈએ. Ants have to carry heavy loads and the sides of pit are steep. કે કીડીઓએ એકદમ ભારે વજનનું વહન કરવાનું છે અને જે પીટ એટલે ખાડાની જે સાઈડ છે સ્ટીપ એટલે કે ધારદાર છે. તો શું કરશે? જે સ્લોપ છે એકદમ ચીકણો છે, તો એમણે ત્યાંથી પસાર થવું છે, તો કઈ આઈડિયા યુઝ કરશે? તો સમ એન્ડ્સ કેરી અપ ધ હેવી લોડ્સ. લેસનમાં છે જ આપણને આપ્યું જ છે. સમ એન્ડ્સ ગો ઇન ફ્રન્ટ એન્ડ ક્લિયર ધ રોડ. Then they also make a chain and create foothold to pass the carrying heavy load ants. Second છે, the way to reach the top of the pit is very smooth, steep and without footholds. કે તેમને જ્યાં ખાડાની જે ટોચ છે એ ખૂબ જ સ્મૂથ લીસી છે, ધારદાર, એકદમ ધારદાર છે અને વિધાઉટ ફૂટહોલ્ડ છે. તો એવું શું કરશે? તો એક કીડી શું કરે છે ત્યાં? તો ટોચ ઉપર પહોંચે છે, પાસીસ અ મેસેજ પાસ કરે છે. એન્ડ દે એન્ડ્સ અધર એન્ડ્સ કેમ દેર, બીજી કીડીઓ ત્યાં આવે છે. ક્રિએટ એન્ડ ચેઇન, કે એક એન્ડ ચેઇન બનાવે છે. એન્ડ યુઝિંગ ધ ટેલ એન્ડ ઓફ અધર એન્ડ્સ ઇન ફ્રન્ટ. એન્ડ ફાઇનલી in this way the end chain made and the ants who carry that heavy loads pass easily from there. Situation third, ants have to grow their food. કે એમને તેમનું ખોરાક ઉગાડવો છે, તો શું કરશે? તો ants take pieces of leaves and they chew them up nicely. After chew them up nicely, they spread the chewed leaves and a kind of fungus grow, and this way they made their food. Situation 4, ants like to have honey like liquid. કે કીડીઓને મધ જેવું પ્રવાહી ગમે છે. તો ants bring green flies which protect them from enemies which milk them, and they also press their sides and have honey like liquid. Situation 5, some ants need followers to work for them. કે કેટલીક કીડીઓને તેમના માટે અનુયાયીઓની જરૂર પડે છે, તો શું કરશે? When red ants need their slaves, they ambush the nest of the black ants, abduct few of their eggs and hatch their eggs in their own nest, and from birth black ants are treated as a slave. C1.7 write reasons to support this statements. કે આ સ્ટેટમેન્ટને સપોર્ટ આપણે કયા રીઝનથી કરીએ છીએ તેના રીઝન અહીં આપણે લખવાના છે. તો સ્ટેટમેન્ટ નંબર 1 છે એન્ટ્સ આર ક્લેવર, કે કીડીઓ હોશિયાર હોય છે, એના રીઝન્સ આપણે આપવાના છે. તો ફર્સ્ટ રીઝન છે દે વર્ક ઇન ગ્રુપ. સેકન્ડ રીઝન છે દે ડુ ધેર વર્ક એઝ અ ટીમ વર્ક. એન્ડ થર્ડ વન છે દે ઇઝીલી મેનેજ ધેર વર્ક. સેકન્ડ, ants have a system like government. કે કીડીઓની એક સરકારની જેવી સિસ્ટમ હોય છે. કેવી રીતે કરી શકીએ? તો they organize their work nicely, then they work in discipline, and third one, they work with mutual understanding. ફરીથી, they work in a team, as a team. Second, they are disciplined, and third, they work with mutual understanding. Third, driver ants are dangerous because all the giant animals afraid of them. Again, all the giant animals afraid of them. Second, they even eat the python-like creature. And third one, when they entered in someone's house, when they exist, the house, spider and little insect all are cleared. 1.8 answer these questions. કે આ પ્રશ્નોના જવાબ આપો.
ઓકે મિત્રો, આપણને એક્ઝામમાં ડાયરેક્ટ ક્વેશ્ચન આન્સર તો પૂછાતા નથી, પણ આ ક્વેશ્ચનના આન્સર આપણને શોર્ટ નોટ લખવામાં પણ હેલ્પ કરે છે. વોટ ડીડ ધ એન્ડ્સ ડુ ટુ કેરી હેવી ફૂડ? કે કીડીઓ હેવી ફૂડને કેરી કરવા માટે શું કરે છે? તો એન્ડ્સ વર્ક કોઓપરેટિવલી when they had to carry heavy loads. When the ants had to carry heavy food to their nest, they immediately organized a team and work as a team. If there are any obstacles, like they are suffering from any obstacle like tiny stones and all that, other ants clean their way. And as mentioned in the textbook, some situation where they are in pit and they want to come outside and there is no foothold, the other ants make an ant chain and the ants who carry that heavy loads easily pass from there. Second one, suppose you are playing a role of South American ants. How will you play a role? કે તમે સાઉથ અમેરિકન એન્ટનો રોલ પ્લે કરો છો, કેવી રીતે પ્લે કરશો? તો તમે શું કહેશો? If I am playing a role of South American ants, I will play my role like as follow. I will play the role of farmer ant. I will make a piece of leaf and leave it as umbrella. Then I will bring this to my nest. Then I clean up the way where I put that leaves, prepare a beds of chewed up leaves and grow fungus as my food. Third, why do some ants protect green flies? The green flies give honey-like liquids. Some ants like to enjoy or release their honey-like liquid. That liquid makes from the green fly which are found on rose and bean leaves. The ants like its honey-like liquid too much, and that's why they bring that green flies in their nest and protect them from enemies. And they use this green fly as the cows. They press their sides gently and the liquid which come out, they release a lot. Fourth one, which ants are called master ants and slave ants? So the powerful red ants, especially found in Europe, are called master ants. The black ants, smaller in size comparing to red ants, they abduct the eggs of black ants. They hatch them and treated them as their slave from their birth. Which ants are called cow ants? Why? So some ants like to have honey-like liquid and they release a liquid lot. This liquid is taken from the grain flies which are found on rose and bean leaves. Some ants bring the flies in their nest, protect them from enemies and press their sides gently, and the liquids which came out they enjoy a lot. Do you have sympathy towards servant ants? How are they treated by their masters? કે તમને જે સર્વન્ટ્સ એન્ટ્સ નોકર કીડીઓ છે, તમને કોઈના તરફ સહાનુભૂતિ છે? સિમ્પથી મતલબ તમે એમના માસ્ટર્સ એમને કેવી રીતે ટ્રીટ કરે છે? તો યસ, ડેફિનેટલી વી હેવ સિમ્પથી ટુવર્ડ્સ સર્વન્ટ એન્ટ્સ because they are not treated nicely by their masters. They have to carry their masters on their back and they are smaller in size comparing to red ants. So it's like not good for them. Even they are separated from their family from their birth. Seventh, are people afraid of driver ants? Why? So yes, definitely people are afraid of driver ants because they are very dangerous. Even though giant animals like tiger and elephant also in fear of them. Even the villagers of African tells the story that their babies were abducted or eaten by the ants, and I think it is the true stories because whatever we learned in the lesson, it's also help us to believe the thing. 8th one, how would you know that an army of ants had passed from this place? If